હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળ્યા વગર લગ્ન પ્રસંગમાં હોય છે એવા જ ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ઢોકળા સાથે સર્વ થતી બે જાતની ટેસ્ટી ચટણી પણ બનાવીશું. તમે જોઈ જ શકો છો, એકદમ સ્પોન્જી, જાળીદાર અને સોફ્ટ ઢોકળા બન્યા છે. આ ઢોકળાને તમે સાંજની હલકી ફુલકી ભૂખમાં ઝટપટ બનાવીને સર્વ કરી શકો છો. તમે આને સવારે બનાવીને સાંજે પણ ખાશો તો પણ એ બિલકુલ આવા જ સોફ્ટ રહેશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ખીરું બનાવી લઈશું. એ માટે એક બાઉલમાં આપણે અડધો કપ જેટલો બારીક રવો ઉમેરીશું. અહીંયા મેં 250 ml વાળા જે મેઝરિંગ કપ્સ આવે છે એનો જ યુઝ કર્યો છે. 1/3 કપ આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું. 1/4 કપ જેટલો આપણે અહીંયા બેસન લેવાનો છે. બધી જ વસ્તુ આપણે ચાળીને જ લઈશું. સાથે જ આપણે 1/4 કપ જેટલો એમાં અડદની દાળનો લોટ ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. હવે એમાં 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. અડધા નંગ લીંબુના રસ ઉમેર્યો છે. 1 ટેબલસ્પૂન આપણે એમાં તેલ ઉમેરીશું. હવે એમાં આપણે 1/3 કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં જે છે અહીંયા આપણે મીડિયમ ખાટું લેવાનું છે. એકદમ વધારે મોડું કે એકદમ વધારે ખાટું હોય એવું નથી લેવાનું, મીડિયમ દહીં લીધું છે. હવે એની અંદર આપણે પાણી ઉમેરીશું. તો પહેલાં હું આમાં 1/3 કપ જેટલું જ દહીંવાળા કપથી જ માપીને પાણી એડ કરું છું. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જવાનું છે અને વિસ્કરની મદદથી બરાબર એને ફેંટવાનું છે. 2 થી 3 મિનિટ માટે આપણે ખીરુંને સરસ રીતે ફેંટીશું. તો અહીંયા જે ખીરું છે, આટલું ખીરું બનાવવામાં મને આશરે 1/2 કપ જેટલું પાણી લાગ્યું છે. તો આ ખીરું આપણું 2 મિનિટ માટે મેં ફેંટી પણ લીધું છે. હવે આપણે એને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી આપણો જે રવો છે સરસ ફૂલી જાય. તો ત્યાં સુધીમાં આપણે ચટણી માટે એક નાના મિક્સર જારમાં 1/3 કપ જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને મેં શેકીને છોતરા કાઢી લીધા છે. 1/4 ટીસ્પૂન જેટલું એમાં આપણે જીરું ઉમેરીશું. 3 નંગ આપણે એમાં તીખા લીલા મરચાં ઉમેરીશું. હવે આપણે એમાં 10 થી 12 લસણની કળી ઉમેરીશું. 1/4 ઇંચનો એમાં આપણે આદુનો ટુકડો ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલો આપણે એની અંદર હવે લીંબુનો રસ ઉમેરીશું. હવે એની અંદર આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું, કારણ કે આ જે ચટણી છે એ કલરમાં પીળી હોય છે. સ્વાદ મુજબ આપણે એની અંદર મીઠું એડ કરી દઈએ. હવે આપણે એમાં 1/3 કપ જેટલું પાણી ઉમેરીશું અને બધું જ આપણે બરાબર પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સિંગદાણાની પીળી ચટણી બનીને તૈયાર છે, જેને સ્પેશિયલી લાઈવ ઢોકળા સાથે સર્વ કરવામાં આવે છે. જો આનાથી પણ પતલી જોઈતી હોય તો પાણી તમે બીજું પણ એડ કરી શકો છો. હવે સેમ જાર મેં ફરીથી ધોઈને લઈ લીધું છે. એની અંદર આપણે લસણની ચટણી બનાવીશું. તો એમાં મેં 8 થી 10 લસણની કળી ઉમેરી છે. સાથે જ 2 ટેબલસ્પૂન જેટલા આપણે ખારી સિંગ ઉમેરવાની છે. 2 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. એક નાની સાઇઝનું અહીંયા મેં ટામેટું લીધું છે, એ આપણે બારીક કાપીને એમાં એડ કરી દઈએ. આનાથી ચટણી આપણી ટેસ્ટી પણ બનશે અને એની જે ક્વોન્ટિટી છે એ પણ વધશે. જો તમારે આમાં ટામેટું ના એડ કરવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો વગર પાણીએ જ હવે આપણે આને પીસી લઈશું, કારણ કે આપણે ટામેટું ઉમેર્યું છે એના લીધે પીસાઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણી લસણ ટામેટાની ચટણી બનીને તૈયાર છે. પાણી વગર જ મેં એને પીસી છે, પણ આની જે કચાશ છે એ દૂર કરવી પડશે આપણે. તો એ માટે આપણે એને કૂક કરવી પડશે. તો ગેસ ઉપર 1 ટેબલસ્પૂન જેટલું એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે પીસેલી ચટણી આપણે એમાં એડ કરી દઈશું. ધીમા તાપે આ ચટણીને હવે આપણે કૂક કરવાની છે, જેથી જે લસણ ટામેટાની કચાશ છે એ નીકળી જાય. તો આની અંદર આપણે પાણી ઉમેરીશું. 1/4 કપ જેટલું પાણી મિક્સર જારમાં જ એડ કરીને એને જ મેં એડ કરી દીધું છે. ધીમા તાપે તેલ છૂટું પડે ત્યાં સુધી 2-3 મિનિટ એને આપણે કૂક કરીશું. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ચટણીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. આપણી લસણ ટામેટાની ચટણી બનીને તૈયાર છે. તો જે ગેસની ફ્લેમ છે આપણે હવે બંધ કરી દઈએ. પંદર મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે ખીરું ચેક કરી લઈએ. તો આપણો રવો જે છે એકદમ સરસ ફૂલી ગયો છે.
તો હવે એની અંદર આપણે 1 પેકેટ જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અહીંયા જે રેગ્યુલર નોન ફ્લેવર્ડ ઈનો આવે છે બ્લુ કલરનું પેકેટ એ આપણે આખું એમાં એડ કરી દેવાનું છે. હવે 2 થી 3 ચમચી જેટલું પાણી લીધું છે એ આપણે એના પર એડ કરી દઈએ, જેથી જે ઈનો છે એ સરસ એક્ટિવેટ થઈ જાય. બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે. ખીરુની જે કન્સિસ્ટન્સી છે મીડિયમ જ રાખવાની છે, વધારે પડતી પતલી પણ નહીં અને વધારે પડતી ગાઢી પણ નહીં. એ રીતનું અહીંયા મીડિયમ કન્સિસ્ટન્સીનું મેં આ રીતનું ખીરું રાખ્યું છે. હવે આપણે સ્ટીમરની પ્લેટને તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. સ્ટીમરમાં મેં પાણી પણ ગેસ ઉપર પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે ઈનું એડ કર્યા પછી તરત જ ખીરુંને આપણે પ્લેટમાં જેટલું જલ્દી બને એટલું લઈ લેવાનું છે. વધારે રાખવાનું નથી, નહીં તો ઢોકળા બરાબર ફૂલશે નહીં. તો હવે અડધું ખીરું આપણે આ પ્લેટમાં એડ કરીશું અને અડધું ખીરું બીજી પ્લેટમાં હું એડ કરી દઈશ. બરાબર આપણે એને ફેલાવી લઈશું અને હવે એની ઉપર આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. જો તમારે આની જગ્યાએ તીખું લાલ મરચું સ્પ્રેડ કરવું હોય તો તીખું મરચું પણ સ્પ્રેડ કરી શકાય છે. તો સેમ એ જ રીતે મેં બીજી પ્લેટ પણ રેડી કરી લીધી છે. એની ઉપર પણ આપણે કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું છે. તો હવે આ બંને પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ. સ્ટીમરમાં મેં અડધો પીસ લીંબુનો ટુકડો પણ એડ કરી દીધો છે, જેથી આપણું વાસણ જે છે સફેદ ના થઈ જાય. તો બંને પ્લેટ આપણે એની અંદર મૂકીને 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર આ ઢોકળાને સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એને ચેક કરીશું. તો ચપ્પુ અહીંયા એકદમ સાફ બહાર આવ્યું છે, મતલબ કે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. બીજી પ્લેટના ઢોકળાને પણ હું તમને ચેક કરીને બતાવું છું. એ પણ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ આ ઢોકળાની ઉપર આપણે તેલ સ્પ્રેડ કરી લેવાનું છે. અહીંયા હું એની ઉપર સિંગ તેલ સ્પ્રેડ કરું છું, કારણ કે એમાં સિંગ તેલનો જ્યુસ થાય છે. આ ઢોકળાને વઘારવામાં નથી આવતા, આ રીતે તેલ જ એની ઉપર લગાવવામાં આવે છે. થોડા ઠંડા થઈ જાય ઢોકળા એટલે આપણે એને સ્ક્વેર પીસીસમાં કટ કરી લઈએ. એકવાર તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી ઢોકળા બને છે. દાળ ચોખા પલાળવાની પણ બિલકુલ ઝંઝટ નથી. બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ લાઈવ ઢોકળા આપણે બનાવ્યા છે, જે એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો એક પીસ અહીંયા હું તમને કાઢીને પણ બતાવું છું કે ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. દાળ ચોખાના ઢોકળાને ટક્કર મારે એવા આ લાઈવ ઢોકળા બન્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી ઢોકળા છે, એકદમ જાળીદાર બન્યા છે અને રૂ જેવા પોચા છે. તો હવે આ ઢોકળાને આપણે સર્વ કરી લઈએ. આ લાઈવ ઢોકળાને તમે સવારે બનાવીને સાંજે ખાશો તો પણ તમને બિલકુલ ગળામાં ડૂચા નહીં વળે. આ એટલા ટેસ્ટી અને એટલા સોફ્ટ બને છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો. તો આને આપણે લસણ ટામેટાની ચટણી અને સિંગદાણાની જે પીળી ચટણી બનાવી એની સાથે સર્વ કરી લઈએ.